હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે ભારતના બંધારણની જે સિરીઝ ચાલુ છે મિત્રો, તે સિરીઝ નંબર મિત્રો 7 એના મિત્રો જે અતિ મહત્ત્વના જે પ્રશ્નો છે તેની આજે ચર્ચા કરવાની છે. તો જોઈએ પહેલો પ્રશ્ન, સંસદના મોકૂફી પ્રસ્તાવનું લક્ષ્ય છે મિત્રો. તો સંસદનો જે મોકૂફી પ્રસ્તાવ છે મિત્રો, પહેલાં તો સંસદને મોકૂફ લોકસભા છે એને મોકૂફ કોણ કરી શકે? મોકૂફી મિત્રો તો જે તે ગૃહના સ્પીકર હોય મિત્રો, તો કે લોકસભાના સ્પીકર અને રાજ્યસભાના જે સભાપતિ છે જે તે ગૃહને છે મોકૂફ કરી શકે છે મિત્રો. તો એ કોનું કામ છે મિત્રો? સ્પીકરનું કામ છે, એટલે કે અધ્યક્ષનું. તો સંસદના મોકૂફી પ્રસ્તાવનું લક્ષ્ય મિત્રો છે સરકારની કોઈ વિશિષ્ટ નીતિની ટીકા કરવી. સરકારની મિત્રો કોઈ નીતિ હોય વિશિષ્ટ, એની ટીકા કરવી છે એ મોકૂફ પ્રસ્તાવનું લક્ષ્ય છે મિત્રો. તો આપણો જવાબ બને છે મિત્રો ક, એટલે કે ઓપ્શન નંબર સી છે આપણો જવાબ બને છે. બીજો પ્રશ્ન, ભારતના સૌપ્રથમ કયા અધિનિયમ દ્વારા કેન્દ્રમાં દ્વિસદનાત્મક વિધાનમંડળની સ્થાપના કરવામાં આવી હતી મિત્રો? તો ભારતના સૌપ્રથમ કયા અધિનિયમમાં મિત્રો કેન્દ્રમાં દ્વિસદનાત્મક વિધાનમંડળની સ્થાપના કરવામાં આવી હતી મિત્રો? તો ઓપ્શન એ છે આપણો સાચો જવાબ છે. 1935ના ભારતીય શાસન અધિનિયમ દ્વારા મિત્રો કેન્દ્રમાં દ્વિસદનાત્મક વિધાનમંડળની સ્થાપના કરવામાં આવી હતી. કેન્દ્રમાં દ્વિસદનાત્મક વિધાનમંડળની સ્થાપના એટલે મિત્રો આપણને ખબર પડી જવી જોઈએ. સંસદ એટલે મિત્રો, સંસદ એટલે શું થાય મિત્રો? સંસદની અંદર 3 વ્યક્તિનો સમાવેશ થાય છે, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. અને દ્વિસદનાત્મક એટલે મિત્રો લોકસભા અને રાજ્યસભા. રાજ્યસભા છે મિત્રો ઉપલું ગૃહ છે, જ્યારે લોકસભા છે મિત્રો નીચલું ગૃહ છે. એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો દ્વિસદનાત્મક વિધાનમંડળની સ્થાપના જે કરવામાં આવી હતી અધિનિયમ છે મિત્રો 1935 ભારતીય શાસન અધિનિયમ. ત્રીજો પ્રશ્ન, કોઈ વ્યક્તિ અનુચ્છેદ 102 એનો મિત્રો ખંડ 1 મુજબ જાહેર કરવામાં આવેલ સંસદ સભ્યોની અસમર્થતાથી ગ્રસ્ત છે કે નહીં તેનો નિર્ણય કોણ કરે છે મિત્રો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. કોઈ વ્યક્તિ અનુચ્છેદ 102 એનો ખંડ મિત્રો 1 મુજબ જાહેર કરવામાં આવેલ સંસદ સભ્યોની અસમર્થતાથી ગ્રસ્ત છે કે નહીં તેનો નિર્ણય કોણ કરે છે મિત્રો? તો તેનો નિર્ણય કરે છે મિત્રો રાષ્ટ્રપતિ. કોણ કરે છે મિત્રો? રાષ્ટ્રપતિ તેનો નિર્ણય કરે છે. આપણો જવાબ સી છે, સાચો છે. ચોથો પ્રશ્ન જોઈએ, તો કયા અનુચ્છેદ હેઠળ એ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ વ્યક્તિ જે લાભનું પદ ધારણ કરે છે, કોઈ વ્યક્તિ જે લાભનું પદ ધારણ કરે છે અથવા અસ્થિર મગજનો છે કે દેવાદાર છે અથવા ભારતનો નાગરિક નથી તો તે સંસદનો સભ્ય બનવા માટે અયોગ્ય છે મિત્રો? ટૂંકમાં મિત્રો આપણને અનુચ્છેદ પૂછેલ છે. ઉપર મિત્રો આપણે એ અનુચ્છેદ ઓલરેડી આવી જ ગયેલો છે કે કોઈ વ્યક્તિ અનુચ્છેદ 102 ખંડ મુજબ જાહેર કરવામાં આવેલ સંસદ સભ્યોની અસમર્થતાથી ગ્રસ્ત છે કે નહીં તેનો નિર્ણય રાષ્ટ્રપતિ કરે છે. અને અનુચ્છેદ મિત્રો હતો તે 102 એનો ખંડ મિત્રો 1 એટલે 102(1) અંદર મિત્રો વાત થયેલી છે કે લાભનું પદ ધારણ કરે છે અથવા અસ્થિર મગજનો છે કે દેવાદાર છે અથવા ભારતનો નાગરિક નથી તો તે સંસદ સભ્ય બનવા માટે અયોગ્ય છે. આવું મિત્રો રાષ્ટ્રપતિ નક્કી કરે છે અનુચ્છેદ 102ના ખંડ 1 મુજબ. તો આપણો જવાબ છે એ ડી સાચો છે. પાંચમો પ્રશ્ન જોઈએ, કોઈ સંસદ સભ્ય પક્ષાંતર વિરોધી અધિનિયમ હેઠળ અયોગ્ય છે કે નથી તેનો નિર્ણય કોણ કરે છે મિત્રો? તો પક્ષાંતર મિત્રો ધારો છે એ મિત્રો 52મો બંધારણ સુધારો 1975 અંતર્ગત છે. પક્ષાંતર વિરોધી મિત્રો છે એ નિર્ણય લઈ શકાય છે 52મો બંધારણ સુધારો 1985 અંતર્ગત. અને મિત્રો પક્ષાંતર વિરોધી અધિનિયમ છે એ હેઠળ અયોગ્ય વ્યક્તિ છે એનો નિર્ણય કરે છે મિત્રો લોકસભાના અધ્યક્ષ, એટલે કે જે તે ગૃહનો અધ્યક્ષ, લોકસભાના અધ્યક્ષ અને રાજ્યસભાના સભાપતિ છે તેનો નિર્ણય કરતા હોય છે પક્ષાંતર ધારા વિરોધી. પક્ષાંતર વિરોધી અધિનિયમ ધારા અંતર્ગત આ નિર્ણય કોણ કરે છે મિત્રો? તો જે તે ગૃહના અધ્યક્ષ, એટલે કે લોકસભાના અધ્યક્ષ અને રાજ્યસભાના સભાપતિ. એના પછીના પ્રશ્નની વાત કરીએ મિત્રો. છઠ્ઠો પ્રશ્ન, સંસદ સભ્યો માટે યોગ્યતાઓ નક્કી કરવાવાળો પ્રતિનિધિત્વ અધિનિયમ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? સંસદ સભ્યો માટે યોગ્યતા નક્કી કરવાવાળો જનપ્રતિનિધિત્વ કયો મિત્રો? જનપ્રતિનિધિત્વ અધિનિયમ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખો. જનપ્રતિનિધિત્વ અધિનિયમ છે મિત્રો 1951માં પસાર કરવામાં આવેલો હતો. ઓપ્શન એ છે આપણો સાચો જવાબ છે. જનપ્રતિનિધિત્વ અધિનિયમ પસાર કરવામાં આવ્યો 1951માં. સાતો પ્રશ્નની વાત કરીએ, કોઈ વ્યક્તિ કોઈ પણ ગુના માટે કેટલા વર્ષની સજા કેદ થવાને કારણે સંસદના સભ્ય તરીકે ચૂંટવા માટે અયોગ્ય થઈ જાય છે મિત્રો?
કોઈ વ્યક્તિ કોઈપણ ગુના માટે કેટલા વર્ષની સજા કેદ થવાને કારણે સંસદના સભ્ય તરીકે ચૂંટવા માટે અયોગ્ય થઈ જાય છે મિત્રો? તો મિત્રો કોઈપણ વ્યક્તિ છે 2 વર્ષથી વધુ છે 2 વર્ષથી વધુ સજા કે કેદ થવાને કારણે સંસદ સભ્ય તરીકે ચૂંટવા માટે અયોગ્ય થઈ જાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો મિત્રો, પ્રશ્ન પૂછાઈ શકે છે કે 2 વર્ષ કે તેથી વધુ સજા કે કેદ થઈ હોય મિત્રો જે વ્યક્તિને, એ વ્યક્તિ છે એ સંસદ સભ્ય તરીકે ચૂંટવા માટે અયોગ્ય થઈ જાય છે. આપણો જવાબ સી છે, સાચો છે. 8મો પ્રશ્ન, કોઈ પ્રસ્તાવ સંસદની કાર્યવાહી તરત જ અટકી જાય છે. કોઈ પ્રસ્તાવ સંસદની કાર્યવાહી તરત જ અટકીને કોઈ વિશેષ બાબત પર વિચાર કરવા માટે પ્રસ્તુત કરવામાં આવે છે મિત્રો. એ પ્રસ્તાવ કયો છે મિત્રો? તો મિત્રો કોઈ પણ વિશેષ બાબત છે એના પર વિચાર માટે પ્રસ્તુત કરવામાં આવે છે અને કાર્યવાહી તરત અટકી જાય છે, તો એ પ્રસ્તાવ છે મિત્રો સ્થગન પ્રસ્તાવ, અથવા તો એ પ્રસ્તાવનું બીજું નામ પણ છે કામ રોકો પ્રસ્તાવ. તો આ પ્રસ્તાવ છે મિત્રો સંસદની કાર્યવાહી અટકી જાય છે અને વિશેષ બાબત પર વિચાર કરવામાં આવે છે, એ પ્રસ્તાવ લાવવામાં આવે તો એ પ્રસ્તાવની અંદર કયો પ્રસ્તાવ છે મિત્રો? સ્થગન પ્રસ્તાવ પણ કહેવાય છે અને કામ રોકો પ્રસ્તાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણો સી જવાબ છે, સાચો છે. 9મો પ્રશ્ન, નીચે આપેલ વિધાન પૈકી સંપૂર્ણપણે સાચું વિધાન કયું છે મિત્રો? આપણે ગોતવાનું છે. તો સંપૂર્ણપણે સાચું છે, બધા આપણે વાંચીએ તો ખબર પડશે. આપણે બિન ચૂંટાયેલ સભ્યને કેન્દ્રના મંત્રી બનવા પર કોઈ બંધારણીય મનાઈ નથી. મિત્રો બિન ચૂંટાયેલ સભ્ય છે અને કેન્દ્રમાં મંત્રી મિત્રો છે એ બની શકે છે, કોઈ મનાઈ નથી. એટલે આ મિત્રો વિધાન છે એ સાચું છે, પહેલું સાચું છે. તો મિત્રો આપણને તો ઓપ્શન આપેલા જ છે, બીજા નીચે છે તે જવાબ જ મળી ગયો છે આપણને. ઓપ્શન એ છે એ આપણો સાચો જવાબ છે, કેમ કે બિન ચૂંટાયેલ સભ્યને પણ કેન્દ્રમાં મંત્રી બનાવી શકાય છે, એ બંધારણમાં કોઈ મનાઈ છે નહીં. બી જોઈએ આપણે, જોઈએ બીજા ખોટા જ છે મિત્રો, જોઈ લઈએ આપણે. એગ્લો ઇન્ડિયન સમુદાયના 2 સભ્યોને રાજ્યસભામાં નિયુક્ત કરવા અંગે ભારતના બંધારણમાં જોગવાઈ કરવામાં આવે છે. ના મિત્રો, એગ્લો ઇન્ડિયનના સમુદાય રાજ્યસભામાં તો 12 સભ્યોની નિમણૂક થાય છે. એગ્લો ઇન્ડિયનની છે નિમણૂક થતી નથી. રાજ્યસભા અને લોકસભા પૈકી માત્ર રાજ્યસભામાં નોમિનેટ સભ્યો હોય છે. ના મિત્રો, લોકસભામાં પણ 2 સભ્યો છે નોમિનેટ થાય છે મિત્રો, એટલે એ પણ ખોટું છે. બિન ચૂંટાયેલ સભ્ય રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મત આપી શકે છે. ના મિત્રો, ચૂંટાયેલા સભ્યો જ છે મિત્રો એ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લઈ શકે છે મિત્રો, એટલે આ વિધાન પણ ખોટું છે. તો નીચે આપેલ સંપૂર્ણપણે સાચું હોય તો મિત્રો બિન ચૂંટાયેલ સભ્યને કેન્દ્રમાં મંત્રી બનવા પર કોઈ બંધારણની મનાઈ નથી. આપણો સાચો જવાબ છે. એના પછીનો મિત્રો પ્રશ્ન જોઈએ, 10મો પ્રશ્ન, લોકસભામાં એગ્લો ઇન્ડિયન સમુદાયનું ખાસ પ્રતિનિધિત્વ મિત્રો ક્યાં સુધી લંબાવવામાં આવ્યું છે મિત્રો? તો એગ્લો ઇન્ડિયનનું મિત્રો ખાસ પ્રતિનિધિત્વ છે મિત્રો એ 2020 સુધી મિત્રો છે લંબાવવામાં આવ્યું છે. ક્યાં સુધી મિત્રો? 2020 સુધી લંબાવવામાં આવ્યું છે મિત્રો. હમણાં એક સુધારો થયો છે, તેમાં કંઈ એગ્લો ઇન્ડિયન વિશે કાંઈ કહેલું છે નહીં મિત્રો, એટલે કે હવે એગ્લો ઇન્ડિયન સમુદાયનું પ્રતિનિધિત્વ આમ તો પૂરું થઈ ગયેલું ગણાય. 2020 સુધી લંબાવવામાં આવેલ હતું. પૂછાય તો યાદ રાખવું ખાસ. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 11મો પ્રશ્ન, ભારતના બંધારણમાં કઈ પક્ષ પ્રથા લોકશાહી પદ્ધતિમાં સ્વીકારેલ છે મિત્રો? તો ભારતના બંધારણમાં છે એ કઈ પક્ષ પ્રથા લોકશાહી પદ્ધતિમાં સ્વીકારેલ છે મિત્રો? તો સંસદીય પક્ષ પ્રથા છે મિત્રો. ઓપ્શન એ છે આપણો સાચો જવાબ છે. સંસદીય પક્ષ પ્રથા છે લોકશાહીમાં સ્વીકારેલ છે. 12મો પ્રશ્ન, ભારતના બંધારણમાં લોકશાહીના કયા સ્વરૂપનો સ્વીકાર થયેલ છે મિત્રો? તો ભારતીય બંધારણમાં લોકશાહીના મિત્રો સંસદીય લોકશાહી છે મિત્રો એ સ્વરૂપનો સ્વીકાર થયેલો છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 13મો પ્રશ્ન, સંસદીય વિશેષાધિકાર અને મૂળભૂત અધિકાર વચ્ચે સંઘર્ષ થાય મિત્રો? સંસદીય વિશેષાધિકાર અને મૂળભૂત અધિકાર વચ્ચે સંઘર્ષ થાય ત્યારે વિશેષાધિકાર જડિયાતો બને છે. આવું કયા કેસમાં ઠરાવવામાં આવ્યું હતું મિત્રો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો, યાદ રાખજો. સંસદીય વિશેષાધિકાર અને મૂળભૂત અધિકાર વચ્ચે સંઘર્ષ થાય. સંસદીય વિશેષ અધિકારો છે અને એક બાજુ મૂળભૂત અધિકારો વચ્ચે સંઘર્ષ થાય ત્યારે વિશેષ અધિકાર છે મિત્રો એ ચડિયાતો બને છે. આવું મિત્રો એક કેસ હતો, એ કેસનું નામ છે મિત્રો ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. ચિંતામણ રાવ વી સ્ટેટ ઓફ એમપી એટલે કે મધ્યપ્રદેશ. ચિંતામણ રાવ વી સ્ટેટ ઓફ એમપીની અંદર એવું નક્કી કે એ કેસમાં એવું ઠરાવવામાં આવ્યું હતું મિત્રો કે સંસદીય વિશેષ અધિકારો છે અને એક બાજુ મૂળભૂત અધિકારો છે, બંને વચ્ચે સંઘર્ષ થાય તો વિશેષ અધિકાર છે મિત્રો ચડિયાતો બને છે. આવું ચિંતામણ રાવ વી સ્ટેટ ઓફ એમપી કેસ હતો મિત્રો, એની અંદર મિત્રો આવું ઠરાવવામાં આવ્યું હતું. 14મો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કોણ એક કેન્દ્રીય બજેટની તૈયારી અને તેને સંસદમાં રજૂ કરવા માટે જવાબદાર છે મિત્રો? તો મિત્રો કોણ એ વ્યક્તિ છે જે કેન્દ્રીય બજેટની તૈયારી અને સંસદમાં રજૂ કરવા માટે જવાબદાર છે મિત્રો?
તો મિત્રો આની અંદર આપણો જવાબ બને છે આર્થિક કાર્ય વિભાગ, જે મિત્રો એ કેન્દ્રીય બજેટની તૈયારી પણ કરે છે અને સંસદમાં રજૂ કરવા માટે જવાબદાર પણ છે. તો મિત્રો કયો વિભાગ છે મિત્રો? તો આર્થિક કાર્ય વિભાગ છે તે જવાબદાર છે. આર્થિક કાર્ય વિભાગ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન યાદ રાખજો મિત્રો. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે આર્થિક કાર્ય વિભાગ. 15મો પ્રશ્ન, ભારતીય સંસદમાં સ્થગન પ્રસ્તાવ લાવવાનો હેતુ શું છે મિત્રો? તો ભારતીય સંસદમાં સ્થગન પ્રસ્તાવ લાવવાનો હેતુ મિત્રો જોઈએ બધા પ્રશ્નો વાંચીએ તો આપણે બધા ઓપ્શન વાંચીએ તો આપણને જવાબ મળશે. પહેલું જોઈએ, જાહેર મહત્વના નિશ્ચિત અતિશય જરૂરી મુદ્દા પર ચર્ચાનો હેતુ. મિત્રો હમણાં આવી ગયું તો આપણે સ્થગન પ્રસ્તાવ છે મિત્રો એ મિત્રો કોઈપણ નિશ્ચિત અતિશય મહત્વના મુદ્દા પર મિત્રો ચર્ચા કરવા માટે લાવવામાં આવતો હોય છે. મિત્રો આપણો જવાબ મળી ગયો છે. ઓપ્શન એ જ આપણો સાચો જવાબ છે મિત્રો. બીજા પણ વિકલ્પો છે, વિરોધ પક્ષના સભ્યો મંત્રીઓ પાસેથી માહિતી પ્રાપ્ત કરવાના હેતુસર ના, ખોટું છે. કોઈ અનુદાનની માંગમાં એક નિશ્ચિત માત્રામાં કાપ કરવાના હેતુથી, એ પણ ખોટું છે. ઓપ્શન ડી, કેટલાક સભ્યોના હિંસક અથવા અનુસૂચિત વર્તન પર નિયંત્રણ મૂકવાના હેતુસર, એ પણ મિત્રો ખોટું છે. આપણો જવાબ સાચો છે મિત્રો. સંસદમાં સ્થગન પ્રસ્તાવ લાવવાનો હેતુ જાહેર મહત્વના નિશ્ચિત અતિશય જરૂરી મુદ્દા પર ચર્ચા કરવાના હેતુસર મિત્રો સ્થગન પ્રસ્તાવ છે એ લાવવામાં આવે છે. એના પછીની વાત કરીએ 16મો પ્રશ્ન, જ્યારે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં કોઈ ખરડો રજૂ કરવામાં આવે છે તો તેને કોના દ્વારા મંજૂર કરવામાં આવે છે મિત્રો? તો મિત્રો સંયુક્ત બેઠકમાં છે, જ્યારે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં કોઈ ખરડો રજૂ કરવામાં આવે છે મિત્રો, તો તેને કોના દ્વારા મંજૂર કરવામાં આવે છે મિત્રો? તો એ આપણે જવાબ જોઈએ. જવાબ આપણો શું છે એની ચર્ચા કરીએ. તો મિત્રોનો જવાબ છે હાજર તથા મતદાન કરનાર સભ્યોના સામાન્ય બહુમત દ્વારા મિત્રો એ મંજૂર કરવામાં આવે છે. શું કીધું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, યાદ રાખજો. સંયુક્ત બેઠકની વાત થયેલી છે મિત્રો આમાં. જ્યારે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકોમાં કોઈ ખરડો રજૂ કરવામાં આવે છે તો તેને કોના દ્વારા મંજૂર કરવામાં આવે છે મિત્રો? તો હાજર તથા મતદાન કરનાર સભ્યોના સામાન્ય બહુમત દ્વારા છે મિત્રો તેને મંજૂર કરવામાં આવે છે. સામાન્ય બહુમત દ્વારા, યાદ રાખજો મિત્રો, સામાન્ય બહુમતી દ્વારા ખરડો પસાર થાય છે સંયુક્ત બેઠકની અંદર. એના પછીના પ્રશ્નની વાત કરીએ એટલે મિત્રો આની અંદર પ્રશ્ન 16ની અંદર આપણો જવાબ છે એ સાચો છે. 17મો પ્રશ્ન, કોના દ્વારા ઓલ ઇન્ડિયા સર્વિસીસના સભ્યોની સેવાઓની શરતો નક્કી કરવામાં આવે છે મિત્રો? તો ઓલ ઇન્ડિયા સર્વિસીસ સભ્યોની સેવાઓની શરતો મિત્રો નક્કી કરવામાં આવે છે કોના દ્વારા? એવો આપણને પ્રશ્ન પૂછેલો છે મિત્રો. તો ભારતની સંસદ દ્વારા છે મિત્રો ઓલ ઇન્ડિયા સર્વિસીસના સભ્યોની સેવાઓ શરતો નક્કી કરવામાં આવે છે. આપણો જવાબ સી છે એ સાચો છે. 18મો પ્રશ્ન, ભારતીય સંસદમાં શૂન્યકાળ ક્યારે શરૂ થાય છે મિત્રો? તો ભારતીય સંસદમાં શૂન્યકાળ છે મિત્રો બપોરે 12 કલાકે શરૂ થાય છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ છે. શૂન્યકાળની શરૂઆત બપોરે 12 કલાકથી થાય છે. 19મા પ્રશ્નની વાત કરીએ, નીચેના પૈકી સંસદની કઈ સમિતિમાં રાજ્યસભામાંથી કોઈ સભ્યો નથી હોતા મિત્રો? સંસદની એવી કઈ સમિતિ છે જેમાં રાજ્યસભામાંથી કોઈ સભ્ય હોતા નથી મિત્રો? તો મિત્રો અંદાજ સમિતિ છે, એની અંદર રાજ્યસભામાંથી કોઈ અંદાજ સમિતિ છે મિત્રો, સંસદની મોટી સમિતિ છે મિત્રો, એની અંદર રાજ્યસભામાંથી કોઈ સભ્ય હોતા નથી. ખાસ યાદ રાખશું મિત્રો આપણે, અંદાજ સમિતિમાં રાજ્યસભામાંથી કોઈ સભ્ય હોતો નથી. આપણો જવાબ બી છે સાચો છે. 20મો પ્રશ્ન, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા કોને છે મિત્રો? તો રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા મિત્રો સંસદને છે. કોને છે મિત્રો? રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા કોને છે મિત્રો? સંસદને છે, નહીં કે રાષ્ટ્રપતિને. ખાસ યાદ રાખીશું આપણે. જે મિત્રો બિન સચિવાલય 2016માં લેવાણી હતી, એમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા સંસદને છે. 21મો પ્રશ્ન, નીચેના પૈકી કોણ સંસદના બંને ગૃહોમાં બોલી શકે છે મિત્રો? સંસદના બંને ગૃહોમાં મિત્રો બોલી શકતા હોય તો એટર્ની જનરલ છે મિત્રો સંસદના બંને ગૃહોમાં બોલી શકે છે, પરંતુ મત આપી શકતા નથી. એ પણ આપણે યાદ રાખીશું. સંસદના બંને ગૃહોમાં કોણ બોલી શકે છે મિત્રો? એટર્ની જનરલ. યાદ રાખીશું. એના પછીનો 22મા પ્રશ્નની વાત કરીએ, ભારતીય સંસદીય પદ્ધતિમાં સરકારી વિધેયક એટલે શું? તો મિત્રો આની અંદર સરકારી વિધેયકની ડેફિનેશન પૂછી છે મિત્રો. તો આપણો અહીંયા જવાબ સાચો બને છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. એવું વિધેયક કે જે મંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલ હોય. સરકારી વિધેયક એટલે મિત્રો જે મંત્રી દ્વારા રજૂ થાય ને એ વિધેયકને મિત્રો સરકારી વિધેયક કહેવાય છે. તો આપણે યાદ રાખીશું, મંત્રી દ્વારા રજૂ થતું વિધેયકને સરકારી વિધેયક કહેવામાં આવે છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. 23મા પ્રશ્નની વાત કરીએ મિત્રો. પછી સંસદના અપક્ષ એટલે કે બિનપક્ષી ધોરણો એટલે કે સ્વતંત્ર
તરીકે ચૂંટાયેલ સભ્ય ચૂંટણી પછી કોઈ રાજકીય પક્ષમાં જોડાય તો તે ગૃહના સભ્યો માટે લાયક રહેશે? શું કીધું મિત્રો? યાદ રાખો, ખાસ યાદ રાખવાનું છે. સંસદમાં અપક્ષ એટલે કે બિનપક્ષી ધોરણે એટલે કે સ્વતંત્ર તરીકે ચૂંટાયેલ સભ્ય કોઈ વ્યક્તિ છે મિત્રો, એ સંસદમાં અપક્ષ છે, બિનપક્ષી ધોરણે મિત્રો અને સ્વતંત્ર તરીકે ચૂંટાયેલ ઉમેદવાર છે મિત્રો, સભ્ય છે, અને ચૂંટણી થઈ જાય મિત્રો પછી કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાય તો તે ગૃહના સભ્યો માટે લાયક રહેશે મિત્રો? તો મિત્રો છે એ લાયક રહેશે નહીં. એટલે આપણો જવાબ બી છે સાચો છે, લાયક રહેતો નથી મિત્રો. ચૂંટણી પછી મિત્રો કોઈ પક્ષમાં જોડાય ગમે તે વ્યક્તિ તો તે ગૃહનો સભ્ય તરીકે લાયક રહેતો નથી. 24મો પ્રશ્ન, ભારતની સંસદમાં સંઘ પ્રદેશનું વધુમાં વધુ કેટલું પ્રતિનિધિત્વ હોઈ શકે છે મિત્રો? તો મિત્રો આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. ભારતીય સંસદમાં સંઘ પ્રદેશમાં વધુમાં વધુ છે મિત્રો એ કેટલું પ્રતિનિધિત્વ હોઈ શકે છે? તો 20 સભ્યોનું વધુમાં વધુ પ્રતિનિધિત્વ હોઈ શકે છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 25મો પ્રશ્ન, લેખાનુદાન બંધારણની કઈ કલમ હેઠળ આવે છે મિત્રો? તો લેખાનુદાન બંધારણની કલમ નંબર 116 અંતર્ગત લેખાનુદાનની વાત થયેલી છે. ઓપ્શન સી આપણો છે સાચો જવાબ છે. લેખાનુદાન બંધારણની કઈ કલમ અંતર્ગત છે? બંધારણની 116 નંબરની કલમ અંતર્ગત છે મિત્રો. એટલે કે કલમ તો ન કહેવાય મિત્રો પણ અનુચ્છેદ કહી શકાય એને. તો અનુચ્છેદ 116 અંતર્ગત લેખાનુદાનની વાત થયેલી છે. 24મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કક્ષા બંધારણમાં દર્શાવેલ નથી? નીચેનામાંથી કઈ કક્ષા બંધારણમાં દર્શાવેલ નથી? જોઈએ પ્રધાનમંડળ છે તો કે પ્રધાનમંડળ દર્શાવેલ છે. વહીવટી પંચની વાત થયેલી છે. રાજકીય પક્ષની પણ બંધારણમાં વાત થયેલી છે, પરંતુ અવિશ્વાસની દરખાસ્તની બંધારણમાં વાત થયેલી નથી. બંધારણમાં અવિશ્વાસની દરખાસ્ત વિશે કંઈ પણ સૂચન કરેલ છે નહીં. આપણો જવાબ છે ડી સાચો બને. 27મો પ્રશ્ન, સંસદીય પ્રણાલીમાં પોઈન્ટ ઓફ ઓર્ડર દર્શાવેલ છે. સંસદીય પ્રણાલીમાં પોઈન્ટ ઓફ ઓર્ડર દર્શાવેલ છે તો એ શું કામ દર્શાવેલ છે પોઈન્ટ ઓફ ઓર્ડર? એ આપણે કહેવાય છે. તો મિત્રો પોઈન્ટ ઓફ ઓર્ડર છે તેનો હેતુ મિત્રો નિયમોની જોગવાઈઓનો કોઈ બાબત પ્રશ્ન ઊભો થતો હોય એની વાત પોઈન્ટ ઓફ ઓર્ડરની અંદર થયેલી છે. તો પોઈન્ટ ઓફ ઓર્ડર એટલે શું આપણે યાદ રાખીશું? નિયમોની જોગવાઈઓનો કોઈ બાબતે પ્રશ્ન ઊભો થતો હોય, નિયમોની જોગવાઈઓનો કોઈ બાબત પ્રશ્ન ઊભો થતો હોય તે વિશે મિત્રો પોઈન્ટ ઓફ ઓર્ડરની અંદર વાત થયેલી છે મિત્રો. પોઈન્ટ ઓફ ઓર્ડર ખાસ યાદ રાખીશું, નિયમોની જોગવાઈઓનો કોઈ બાબતે પ્રશ્ન ઊભો થતો હોય. 28મો પ્રશ્ન, ભારતીય સંસદની એક બેઠક દરમિયાન કેટલી વખત સભા મોકૂફીનો પ્રસ્તાવ રજૂ કરી શકાય છે મિત્રો? ભારતીય સંસદની એક બેઠક દરમિયાન મિત્રો છે ગમે તેટલી વખત, ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે, ગમે તેટલી વખત છે સભા મોકૂફીનો પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. ગમે તેટલી વખત સભા મોકૂફીનો પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. આપણો જવાબ છે ડી સાચો છે. નીચેનામાંથી કયું અંગ રાષ્ટ્રીય તિજોરીના સંરક્ષક સમાન છે મિત્રો? તો મિત્રો વહીવટી તંત્ર છે મિત્રો એ રાજકીય તિજોરીના સંરક્ષક સમાન છે મિત્રો. તો મિત્રો વહીવટી તંત્ર એવું અંગ છે મિત્રો જે રાષ્ટ્રીય તિજોરીના સંરક્ષક સમાન કાર્ય કરે છે મિત્રો. એ પણ આપણે યાદ રાખશું. આપણો જવાબ સાચો બી બને છે. 30મો પ્રશ્ન, ભારતીય સંચિત નિધિમાંથી ધન કાઢવા માટે કોની મંજૂરી લેવી અનિવાર્ય છે મિત્રો? તો મિત્રો ભારતીય સંચિત નિધિ માટે મિત્રો ધન કાઢવા માટે મિત્રો સંચિતમાં તમે જોઈ શકો છો, સંચિતમાં માથે મીંડું છે અને સંસદમાં પણ મીંડું આવે છે મિત્રો. તો આપણે યાદ રાખીશું ભારતીય સંસદની મિત્રો છે એ સંચિત નિધિ માટે છે ધન કાઢવા માટે મંજૂરી લેવી પડે છે મિત્રો. તો આ હતા આપણા મિત્રો 30 ઇમ્પોર્ટન્ટ મહત્વના પ્રશ્નો મિત્રો. જો તમને આ ચેનલ મિત્રો ગમી હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.